हाय एवरीवन, मारी चेनल में तमारुं स्वागत है। आज हूँ तमारी साथे शेर करवानी छूं एकदम अलग रीते बनावेलुं डुंगળી बटाकानुं शाक। तो चालो तेने बनाववानुं शरू करीए। सौप्रथम एक पेननी अंदर आ रीते 1 चमची भरीने राई लेवानी छे। राईनी साथे जीरुं लई लईशुं। तो आ रीते 2 चमची जेटલું जीरुं लेवानुं छे। जीरुंनी साथे 1 चमची भरीने वरियाળી लेवानी छे। अहींया मैं काची वरियाળી लीधी छे, परंतु जो तमारी पासे शेकेली होय तो तमे ते पण लई शको छो। तेनी साथे 2 मोटी चमची भरीने आखा धाणा लेवाना छे। हवे आ बधी ज वस्तुने सारी रीते आ रीते हलावता जवानुं छे अने सरस रीते रोस्ट करी लेवानी छे। तो आपणो आ जे मसालो तैयार थशे तेने आपणे डुंगળી बटाकाना शाकमां एड करवानो छे अने आ रीते बनावेलुं शाक रियलीमां खूब ज टेस्टी लागे छे। तो तमे जोई शको छो के मारा आखा मसालानो जे कलर छे ते थोड़ो थोड़ो चेन्ज थई गयो छे अने आ पॉइंट पर तमने स्मेल पण सारी आवशे। तो आ रीते आपणे जे नानो खल होय छे तेनी अंदर तेने क्रश करी लईशुं। हवे एक कढ़ाईनी अंदर 2 चमची भरीने तेल लेवानुं छे। અહીં મેં 2 નાની ચમચી ભરીને તેલ લીધું છે। તેની અંદર આ રીતે ઊભું ઝીણું સમારેલું લસણ એડ કરવાનું છે। તમે લસણની સાથે આદુ પણ એડ કરી શકો છો। હવે લસણને 2 થી 3 મિનિટ સુધી સાંતળી લઈશું। તેની સાથે આ રીતે થોડા કરી લીવ્સ એટલે કે મીઠા લીમડાના પત્તા એડ કરવાના છે। તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું। હવે મેં આ રીતે 1 કપ જેટલી સ્લાઇસ કરેલી ડુંગળી લીધી છે, તો તેને એડ કરી લઈશું। સ્લાઇસને છૂટી પાડવાની જરૂર નથી, તે જ્યારે ચડી જશે ત્યારે આપોઆપ રીતે છૂટી પડી જશે। હવે તેની અંદર 1 ચમચી ભરીને લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે। હવે આ બધા જ મસાલાને આપણી ટ્રાન્સલ્યુસન્ટ થયેલી ડુંગળી સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું। તમે જોઈ શકો છો કે મેં મસાલાને સારી રીતે મિક્સ કરી લીધા છે। તો તેને આ રીતે કવર કરી અને 5 મિનિટ સુધી ચડવી લઈશું, જેથી કરીને આપણી ડુંગળી સારી રીતે ચડી જાય। તમે જોઈ શકો છો કે તે ચડી ગઈ છે। તો હવે તેની અંદર 1 મોટો કપ ભરી અને આ રીતે સ્લાઇસ કરેલા બટાકા અને આપણે જે સૌપ્રથમ મસાલો બનાવ્યો હતો તેને ક્રશ કરી લીધો છે તે એડ કરી લઈશું। હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે। તમે જોઈ શકો છો કે મેં તેને સારી રીતે મિક્સ કરી લીધી છે। તો હવે તેને કવર કરી અને થોડું ચડવી લઈશું। જો તમને એવું લાગે કે શાક નીચે ચોંટે છે તો તમે તેની અંદર થોડું પાણી એડ કરી શકો છો। તમે જોઈ શકો છો કે મારું ડુંગળી બટાકાનું શાક ખૂબ જ સરસ રીતે કૂક થઈ ગયું છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બન્યું હતું। તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને કેવું લાગ્યું। આ શાક પંજાબી શાક ખાતા હોય તેવું લાગે છે અને તેનો ટેસ્ટ પણ એવો સરસ આવે છે। જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં। જો તમે મારી ચેનલ પર નવા હો તો તેને સબસ્ક્રાઇબ કરી અને તેની પાસે જે બેલ આઇકન છે તે દબાવી લો, જેથી કરીને તમને મારી ચેનલની રેગ્યુલર અપડેટ્સ મળતી રહે। થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો। બાય।